Hello, welcome to my YouTube channel Krishna Kitchen No1. Subscribe my channel and press the bell icon to get notification of new video. આજે આપણે બનાવીશું સરગવાની એકદમ સ્વાદિષ્ટ કઢી. સરગવાના પાન, ફૂલ, છાલ, મૂળ, સિંગ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. સરગવાના મૂળથી લઈને ફૂલ સુધી દરેક વસ્તુ આયુર્વેદિકમાં એક ઔષધિ તરીકે વપરાય છે. આપણે સરગવાનું શાક તો બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે એકદમ સરળ રીતે અને ઓછી સામગ્રીથી બની જાય તેવી સરગવાના શીંગની કઢી બનાવીશું, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ચાલો શરૂ કરીએ કઢી બનાવવાનું. હું અહીંયા 200 ગ્રામ સરગવાની શીંગ લીધી છે. તેને ધોઈ કોરી કરી ટુકડા કરી લીધા છે. તેને આપણે બાફી લઈશું. એક પેન લઈ પેનમાં શીંગના ટુકડા ડૂબે તેટલું પાણી ઉમેરી અડધી ચમચી મીઠું નાખી અને બરાબર હલાવી દઈશું અને શીંગને બાફી લઈશું. 5 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે સરગવાની શીંગને હાથેથી આ રીતે દબાવીને જોવાનું છે. તે તરત દબાઈ જાય ત્યાં સુધી તેને બાફવાની છે. આપણી શીંગ સરસ બફાઈ ગઈ છે. હવે કઢી માટે હું 500 ml છાશ લીધી છે. 1/4 કપ બેસન ઉમેરીશું. તેને બરાબર હલાવી લઈશું. તેમાં ગાંઠા ન પડી જાય તેવી રીતે મિક્સ કરી લઈશું. છાશમાં બેસન બરાબર મિક્સ થઈ જાય પછી તેમાં અડધી ચમચી હળદર ઉમેરીશું. તેને હલાવી લઈશું. હવે કઢીનો વઘાર કરવાનો મસાલો જોઈ લઈએ. વઘાર માટે લીલા મરચાં, આદુ, મેથી, મીઠા લીમડાના પાન, લીલું લસણ. હવે એક પેન લઈ ગેસ પર મૂકી દઈએ. ગેસ ચાલુ કરી લઈએ. પેનમાં 2 ચમચી દેશી ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે 1 ચમચી જીરું ઉમેરીશું. અડધી ચમચી મેથી, 1 ચમચી આદુ, 1 ચમચી લીલા મરચાં, 3 ચમચી સમારેલું લીલું લસણ, 8 થી 10 મીઠા લીમડાના પાન ઉમેરીશું. બધો મસાલો સરસ રીતે હલાવીને સાંતળી લેવાનો છે. 1 મિનિટ જેવું તેને હલાવી લેવાનું છે. મસાલો સરસ સતળાઈ જાય એટલે તેમાં બેસન મિક્સ કરેલું છાશનું મિશ્રણમાંથી 1 ચમચો લઈ પેનમાં ઉમેરી તરત ઢાંકણ ઢાંકી દેવું. 5 સેકન્ડ પછી ઢાંકણ ખોલી બધું છાશનું તૈયાર કરેલું મિશ્રણ પેનમાં ઉમેરી દેવું. બાફીને રાખેલી સરગવાની શીંગને પણ પેનમાં ઉમેરી દેવી. સરસ બરાબર હલાવીને મિક્સ કરી લેવાનું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી તેને બરાબર હલાવીને મિક્સ કરી લેવાનું. 5 થી 7 મિનિટ જેવું તેને ઉકળવા દેવાનું. વચ્ચે વચ્ચે થોડું હલાવી લઈશું જેથી તે નીચે ચોંટે નહીં. 5 થી 7 મિનિટ જેવું થઈ ગયું છે. કઢી ગાઢી પણ દેખાઈ રહી છે. તેને 1 થી 2 ઉભરા આવી ગયા છે. જો તમે જોઈ શકો છો આપણી સરગવાની કઢી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તમે કઢીને પરાઠા કે રોટલા સાથે ખાઈ શકો છો. કઢી જોતાં જ બનાવીને ખાવાનું મન થઈ જાય તેવી દેખાઈ રહી છે, જે સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી છે. શિયાળાની ઠંડીમાં સરગવાની કઢી અને મકાઈનો રોટલો ખાશો તો વારંવાર બનાવવાનું મન થશે. તો હું એ સરગવાની કઢીને મકાઈના રોટલા સાથે સર્વ કરી છે. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી આ રેસીપીના વિડીયોને લાઈક અને શેર કરજો. અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને મારી નવી રેસીપીના વિડીયોની માહિતી મળતી રહે. થેન્ક યુ.